વડોદરા શહેર સ્માર્ટ સિટી પ્રોજેક્ટની વાતો માત્ર કાગળ પર જ છે. વડોદરા શહેરમાં આવેલા અલકાપુરી સ્ટેશનેથી મુખ્ય માર્ગ પર જવાના રસ્તા પર દર વર્ષની જેમ આ વર્ષે પણ રેલવે સ્ટેશનનું મુખ્ય ઘરનાળા પાસે ગટરનું મળમૂત્રવાળું દૂષિત પાણી પુષ્કળ પ્રમાણમાં ઉમેરાઈ રહ્યું છે. હાલમાં ચોમાસાની ઋતુ હોય ત્યારે ગટરનું પાણી અને વરસાદી પાણી મિક્સ થવાથી મચ્છરજન્ય રોગ પણ ઉપસ્થિત થતા હોય છે, અને જ્યાં પાણીનો ભરાવો થતો હોય ત્યાં રોગચાળો ફાટી નીકળવાની પણ દહેશત જોવા મળતી હોય છે. ત્યારે ડબલ એન્જિનની સરકાર હોવા છતાં મુખ્ય ઘરનાળા પાસે વર્ષોથી આ જવાનો જે રસ્તો છે અલકાપુરી, તે સ્ટેશન રોડનો જે રસ્તો છે તે રસ્તા પર ગરનાળા પાસે ગટરનું મળમૂત્રવાળું દૂષિત પાણી પુષ્કળ પ્રમાણમાં ઉભરાઈ રહ્યું છે અને લોકો ત્યાંથી પસાર થઈ રહ્યા છે. સ્થાનિક કોર્પોરેટરો અધિકારીઓ ઘોર નિંદ્રામાં જોવા મળી રહ્યા છે. વડોદરામાં અનેકવાર મીડિયા મારફતે અનેક લોકોએ રજૂઆત પણ કરી છે, લેખિતમાં અને મૌખિકમાં, છતાં પણ અધિકારીઓનું કે સરકારનું કે વહીવટીતંત્રના પેટનું પાણી પણ હાલતું નથી. થોડા દિવસ પહેલાં જેતલપુર વિસ્તારમાં એક બાળકીનું મૃત્યુ થયું હતું. રાહદારીઓના કપડાં પણ બગડી જતા હતા, છતાં પણ વડોદરા શહેરના જવાબદાર વ્યક્તિઓને કોઈ પણ જાતની ચિંતા હોય ચોમાસામાં એવું લાગતું નથી. કારણ કે જે વહીવટદાર અને વહીવટી અધિકારીઓ છે ને પદાધિકારીઓ, તે ફોર વ્હીલરમાં ફરતા હોય છે, તેટલે એમને કોઈ અસર નડતી નથી. પરંતુ સામાન્ય અને ચાલતા માણસને, ટુ વ્હીલરવાળા જે સવારો છે, તેમને જ આ વધુ નડતું હોય છે. ગંદુ પાણીના છાંટા ઉડવા, ઉપર પડવા વગેરે અનેક સવાલ ઉપસ્થિત થતા હોય છે. પરંતુ આ જાડી ચામડીના વહીવટ અધિકારીઓને આ અંગે કોઈ જ પડેલી ન હોય ને કોઈ પણ પ્રકારની ચિંતા ના હોય તેવું જોવા મળી રહ્યું છે. વડોદરા શહેરમાં આવેલી અલકાપુરીથી સ્ટેશન જવાનો મુખ્ય માર્ગ છે, અને આ માર્ગ પર રેલવે સ્ટેશનનું મુખ્ય ઘરનાળું, જેના ઘરનાળાનું મળમૂત્રવાળું દૂષિત પાણી પણ પુષ્કળ પ્રમાણમાં ઉભરાઈ રહ્યું છે, છતાં પણ કોઈ જ કાર્યવાહી કરવામાં આવી નથી. વર્ષોની પરંપરાથી જાણે કે આ પ્રમાણે ચાલતું હોય તે પ્રમાણે ચાલી રહ્યું છે. જ્યારથી શરૂ થયું ત્યારથી આ પાણી આ જ રીતે આવે છે અને આ જ રીતે મુખ્ય ઘરનાળા પાસે ગટરનું પાણી ઉભરાતું જોવા મળતું હોય છે. દર વર્ષની યથાસ્થિતિ હોય જોવા મળી રહી છે, જેને લઈને આ જરૂર છે. સામાજિક કાર્યકર કમલેશભાઈ દ્વારા જણાવવામાં આવ્યું કે આ ગટરનું જે મળમૂત્રવાળું દૂષિત પાણી છે તેને તાત્કાલિક બંધ કરવામાં આવે, અને જો બંધ કરવામાં નહીં આવે તો ગટર પાસે બેસીને રામધૂનનો કાર્યક્રમ કરવાનું આયોજન કરવામાં આવ્યું છે, તેવું અલ્ટિમેટ પણ આપવામાં આવ્યું છે. ત્યારે જવાબદાર તંત્ર, વહીવટીતંત્ર દ્વારા, લાગતા વળગતા અધિકારીઓ દ્વારા તેની નોંધ લઈ તાત્કાલિક અસરથી આ ગટરનું ગંદુ મળમૂત્રવાળું પાણી જે ગરનાળામાં નીકળી રહ્યું છે તેને દૂર કરવામાં આવે તેવી માંગ કમલેશભાઈ સામાજિક કાર્યકર તરીકે કરવામાં આવી છે, અને તેમની સાથે અનેક લોકો પણ જોડાયશે. અને આ સંપૂર્ણ જવાબદારી જો જે તે ઘટના બનશે તો તેની જવાબદારી પણ વહીવટીતંત્રની રહેશે, તેવું અલ્ટિમેટ આપવામાં આવ્યું હતું. આમ સ્માર્ટ સિટીની સ્માર્ટ વાતો અને સ્માર્ટ સિટીના સ્માર્ટ ઘરનાળા અલકાપુરીથી સ્ટેશન પર જવાના રોડ પરના છે, જ્યાં રેલવે સ્ટેશનનું આ મુખ્ય ઘરનાળું છે, અને અહીંયા પ્રતિદિન પુષ્કળ પ્રમાણમાં ગટરનું ગંદુ પાણી ઉભરાઈ રહેલું જોવા મળી રહ્યું. વડોદરા શહેરમાં આવે જે અલકાપુરીથી જે સ્ટેશન જવાનું જે મુખ્ય ઘરનાળું છે, આ રોડ પર હર વર્ષની જેમ આ વર્ષે પણ તમે જોઈ શકો છો કે પુષ્કળ પ્રમાણમાં જે કહેવાય છે ગટરના મળમૂત્રવાળા પાણી ઉભરાઈ રહ્યા છે. જે ઘરનારું છે એ વડોદરા શહેરના મેયરસિંહ વિસ્તારમાં આવે છે. સાથે કહેવાનો મતલબ કે અહીંયા ગાડી ટૂંક સમય પહેલે એક બાળકીનું જે મૃત્યુ થયું હતું કે જે ખરાબ પાણી આવતું હતું એના કારણે મૃત્યુ થયું હતું. એટલે કહેવાનો મતલબ કે જે ઘરનારું છે આ જગ્યા ઉપર જે પાણી ભરાવાના કારણે ટ્રાફિક જામના પણ દ્રશ્ય સર્જાય છે. તો વડોદરા શહેરના મેયરશ્રી, કમિશનરશ્રી, ચેરમેનશ્રી સાથે અન્ય જે કહેવાય છે કે નેતાઓ આ જ રોડ પરથી અવારનવાર પસાર થતા હોય ત્યારે આ લોકોને આ ગણનાળાની બાજુની અંદર જે કહેવાય છે પાણી ઉભરાતું કેમ નથી દેખાતું એ સમજાતું નથી. સાથે સાથે સ્થાનિક વોર્ડના અધિકારીઓ પણ અહીંથી અવર જવર કરતા હોય છે, પરંતુ આ ગાળા કાન કરી રહ્યા છે. જો આવનારા દિવસોમાં આ ગટરનું મળમૂત્રવાળું પાણી તાત્કાલિક ધોરણે બંધ કરવામાં નહીં આવે તો અહીંયા ગાડી બેસી અને રામધૂન કાર્યક્રમ કરવામાં આવશે. તેની સંપૂર્ણ જવાબદારી લાગતા વળગતા અધિકારી સાથે સાથે વડોદરા શહેરના મેયર, કમિશનર, ચેરમેનશ્રીની રહેશે.